ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સરગવાનું શાક એકદમ નવી રીતે. તો તમે સરગવા બટેટા, સરગવાની કઢી, સરગવા એકલાનું શાક બહુ જ બનાવ્યું હશે, પણ આવું ભરીને સરગવાનું શાક તમે ક્યારેક જ બનાવ્યું હશે. તો આ શાક તમને રેસ્ટોરન્ટના પંજાબી શાક કરતાં પણ સ્વાદિષ્ટ લાગે એવું સિમ્પલ અને આ શાક આપણે કુકરમાં બનાવીશું. જો તમે ક્યારેય સરગવાનું શાક ન આ રીતે બનાવ્યું હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો સરગવાને ભરવા માટે પહેલાં સ્ટફિંગ રેડી કરી લઈશું. તેના માટે ખાયણી દસ્તામાં 3 ટેબલ સ્પૂન શીંગના દાણા લેશું અને શીંગના દાણાને દરદરા વાટી લઈશું. તો મેં કાચા જ શીંગના દાણા લીધા છે. શીંગના દાણા વટાઈ જાય એટલે આપણે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન ગાંઠિયા, મારી પાસે પાપડી ગાંઠિયા છે એટલે હું એ નાખી રહી છું. તમારી પાસે નાયલોન કે બીજી કોઈ પણ વેરાયટીના ગાંઠિયા કે સેવ હોય એ તમે વાપરી શકો છો, અને એ ન હોય તો શેકેલો ચણાનો લોટ પણ વાપરી શકો છો. તો આ રીતે ગાંઠિયા અને શીંગ રેડી થઈ ગયા છે. આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ ખાયણી દસ્તામાં આપણે 10 જેટલી લસણની કળીઓ, 2 ટીસ્પૂન લાલ મરચું કે પછી સ્વાદ પ્રમાણે તમારે મરચું નાખવાનું, અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, વધારે પણ તમે નાખી શકો છો, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો, અને આપણે એકદમ સ્મૂથ વાટી લઈશું. તો આ રીતે તમે તાજી જો લસણની પેસ્ટ વાપરશો શાકમાં તો શાકનો સ્વાદ છે એ એકદમ અલગ જ આવે છે. તો આ રીતે તમારે પહેલાંથી બનાવેલી પેસ્ટ નહીં વાપરવાની. આ રીતે બધા જ મસાલા મિક્સ કરી અને લસણ વાટી અને નાખવાનું. તો એકદમ સ્મૂથ તમે જોઈ શકો છો મેં રેડી કરી લીધું છે. હવે આપણે આ પેસ્ટને શીંગ અને ગાંઠિયાના ભૂક્કામાં નાખી દઈશું અને આપણે એમાં બીજા મસાલા કરી લઈશું. બીજા મસાલામાં આપણે પહેલાં 2 થી 3 ટેબલ સ્પૂન ઝીણા કાપેલા લીલા ધાણા નાખી દઈશું, 2 ટીસ્પૂન સફેદ તલ, મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરવાનું, આપણે સરગવા પ્રમાણે પણ એડ કરવાનું છે, 2 ટીસ્પૂન ગોળ, તમે વધારે પણ નાખી શકો છો જો તમને ગળપણ સાઈડ ભાવતું હોય તો, અને 1 નાનો લીંબુનો રસ નીચોવીને નાખી દઈશું. લીંબુ મોટું હોય તો અડધું જ નાખવાનું. તો આ રીતે મસાલા બધા થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને દેખાવમાં પણ બહુ સારો એવો આપણો મસાલો બન્યો છે. હવે મેં અહીંયા 5 સરગવાની શીંગ લગભગ 350 ગ્રામ છે વજનથી, અને સરગવાની શીંગ તમે જે પણ લ્યો પણ એ થોડી જાડી લેવાની, કારણ કે આપણે આ સ્ટફિંગ કરવાનું છે એટલા માટે થોડી જાડી લેવાની. સરગવાની શીંગને આપણે એક સરખા ટુકડા કરી લઈશું આવા, અને જે એની જાડી આવી સ્કીન હોય અને નીકળતી હોય ઇઝીલી એ આ રીતે કાઢી લેવાની, અને આ રીતે આપણે એના એક સરખા ટુકડા કરી લઈશું. તો સરગવાની શીંગને પહેલેથી મેં સારી રીતે ધોઈ અને ડ્રાય કરી લીધી છે અને ઉપર નીચેનો ભાગ મેં કાઢી લીધેલો છે. આ રીતે બધા જ સરગવાના ટુકડા કરી લઈશું. આ રીતે સરગવાના ટુકડા થઈ જાય એટલે આપણે એને વચ્ચેથી એક કાપો કરીશું આ રીતે. તો મેં કુમળો સરગવો લીધો છે, તો એમાં બિયા છે એકદમ સોફ્ટ હોય છે. તમને જો લાગે સરગવાના બિયા બહુ જાડા અને એવા છે તો તમે કાઢી પણ શકો છો, અને એકદમ ડીપ કટ ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. આપણે શીંગ ભરાય એ રીતે કટ કરવાના છે, તો હલકો ઉપરથી કટ દેવાનો આ રીતે, અને ભરાય એ રીતે તમારે એને કટ દેવાનો. તો તમે જોઈ શકો છો. તો બહુ મોટા બિયા હોય એ હું કાઢીશ, બાકી હું રહેવા દઈશ. આ રીતે સરગવો બધો મેં રેડી કરી લીધો છે. એમાં આપણો મસાલો ભરીશું. તો આ રીતે એકદમ દબાવીને મસાલો ભરવાનો છે, અને પછી લાસ્ટમાં આ રીતે શીંગને તમારે દબાવી દેવાની, અને આપણી સરગવાની શીંગ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે હું તમને બીજી બતાવી દઈશ. તો આ રીતે મસાલો ભરી દેવાનો, દબાવી દેવાનો આ રીતે, અને આપણી સરગવાની શીંગ તૈયાર થઈ ગઈ છે. મસાલો ભરાઈ જાય એટલે એકદમ સારી રીતે દબાવી દેવાની અને પ્રોપર આ રીતે પેક થઈ જાય એમ કરી દેવાની. તો આ રીતે હું બધી જ સરગવાની શીંગ છે એ ભરી અને રેડી કરી લઈશ. અને લગભગ 3 ટેબલ સ્પૂન જેટલો આપણો મસાલો બચ્યો છે એ આપણે શાકમાં ગ્રેવી માટે વાપરીશું. તો સરગવાની શીંગ બધી જ ભરાઈ ગઈ છે. હવે આપણે 3 મીડિયમ ટમેટાં લઈ લઈશું અને આપણે એની પ્યોરી કરી લઈશું.
અહીંયા મેં પ્રેશર કુકર લીધું છે, એમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન હિંગ, અને રાઈ ફૂટવા લાગે એટલે આપણે ટમેટાની પ્યોરી નાખી દઈશું. તો મેં ડાયરેક્ટ ટમેટાને ટુકડા કરી મિક્સરમાં એની પેસ્ટ જ બનાવી લીધી છે. અને હવે આપણે પેસ્ટને એકદમ સારી રીતે સાતળવાની છે, તેલ છૂટું પડે ત્યાં સુધી. સાથે સાથે મીઠું પ્યુરી એટલે ગ્રેવી પ્રમાણે જ ઉમેરી દઈશું, તો અડધી ટીસ્પૂનથી થોડું ઉપર, અને મિક્સ કરીશું. તો તેલ છૂટું પડે ત્યાં સુધી હું એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થવા દઈશ, અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. અને હવે તમે જોઈ શકો છો તેલ સાઈડમાંથી છૂટું પડી ગયું છે. હું ગ્રેવી પ્રમાણે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરી દઈશ. તમારે હળદર ઉમેરવી હોય તો હળદર પણ ઉમેરી શકો છો. મિક્સ કરી અને થોડી વાર માટે થવા દઈશું. તો હવે આ એકદમ સારી રીતે થઈ ગયું છે. તો તેલ છૂટું પડી જાય એટલે આપણે ભરેલી સરગવાની શીંગ બધી જ નાખી દઈશું, અને આપણે એને સારી રીતે સાતળવાની છે. સાથે સાથે બચેલો ભરવાનો મસાલો છે એ પણ નાખી દઈશું. તો થોડો તમારે પહેલેથી વધારે જ બનાવવાનો. તમને જો વધારે મસાલાવાળું ભાવતું હોય તો જે ભરેલો મસાલો છે એમાં શિંગદાણા ગાંઠિયાનો પાવડર થોડો વધારે લેવાનો. તો આ રીતે આપણે એને 2 થી 3 મિનિટ માટે સતળાઈ જાય એટલે મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી લેશું. તો અહીંયા હું બહુ વધારે રસો નથી કરી રહી. તમારે વધારે રસાવાળું જોતું હોય તો વધારે પાણી નાખવાનું. મિક્સ કરી દઈશું. અને હવે આ શાક સારી રીતે સતળાઈ ગયું છે. આપણે કુકરનું ઢાંકણ ઢાંકી 3 વિસલ આપણે કરી લઈશું. તો 1 હાઈ ફ્લેમ પર અને 2 આપણે મીડિયમ ફ્લેમ પર વિસલ કરી પ્રેશર નીકળે એટલે ઢાંકણ ખોલી તમે જોઈ શકો છો આપણું સરગવાનું ભરેલું શાક તૈયાર થઈ ગયું છે. અને આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આ શાકને તમે રોટલી, પરાઠા, પૂરી સાથે બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, અને બનાવવામાં એકદમ સરળ છે. તમે સરગવાનું શાક જો આ રીતે ખાશો તો બીજી બધી જ રીત ભૂલી જાઓ એવું આ ટેસ્ટી અને સિમ્પલ શાક છે. તો જો તમે ક્યારેય આ રીતે ભરેલા સરગવાનું શાક ન બનાવ્યું હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો, અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો તમે આ રીતે ભરી એકવાર સરગવાનું શાક ઘરમાં ઝટપટ બનાવો.